હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। આજે હું એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી લઈને આવી છું। દશેરાના તહેવારમાં બધા ફાફડા જલેબી તો ખાવાના જ, તો ફાફડા ગાંઠિયા અને પાપડી સાથે ખવાય એવા હું કાચા પપૈયાનો સંભારો કેવી રીતે બને એની રેસીપી લઈને હું આવી છું। તો ચાલો આપણે બનાવીએ કાચા પપૈયાનો સંભારો। તો મેં અહીંયા 1 કિલો કાચું પપૈયું લીધું છે। તેને મેં ચોખ્ખા પાણીથી ધોઈને સાફ કરી દીધું છે। એને મેં પહેલેથી જ છીણીને તૈયાર કરી દીધું છે। અહીં મેં તેલ, મરચું, હળદર, લીંબુનો રસ, રાઈ, લીલા મરચાના કટકા, મીઠું અને ખાંડ લીધી છે। અહીં મેં એક કઢાઈ લીધી છે। તેમાં 2 ચમચા તેલ રેડીશું। તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું। હવે આપણે હિંગ નાખીશું। પછી 4-5 મરચાના ટુકડા રાખીશું। પછી વઘારને હલાવીને એમાં પપૈયાની છીણ એડ કરીશું। તેને બરોબર હલાવીને એમાં 1 ચમચી હળદર નાખીશું। 2 ચમચી કાશ્મીરી મોરું મરચું એડ કરીશું। પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું। તેમાં 1 ચમચી ખાંડ એડ કરી અને થોડો લીંબુનો રસ નાખ્યો। લીંબુનો રસ નાખવાથી સંભારાનો સ્વાદ સારો અને ખટમીઠો આવે। પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દેવાનો। પછી સંભારાને 2 મિનિટ સુધી ધીમા તાપે હલાવતા રહેવાનું, જેથી કરીને સંભારાનો બધો મસાલો મિક્સ થઈ જાય। તો જુઓ, આપણા કાચા પપૈયાનો સંભારો તૈયાર થઈ ગયો છે। તેને એક બાઉલમાં કાઢી લઈશું। તો હવે આપણે ગરમા ગરમ કાચા પપૈયાનો સંભારો ફાફડા કે પાપડી સાથે સર્વ કરી શકીશું।
જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારા કાચા પપૈયાનો સંભારો કેવો લાગ્યો. જય શ્રી કૃષ્ણ.